પાઠ 19 આપણે કોણ તો બાળ મિત્રો તમને કોઈ પ્રશ્ન પૂછે કે તમારો ધર્મ કયો તો તમે તરત ઉત્તર આપશો કે હિન્દુ ધર્મ હવે કોઈ તમને બીજો પ્રશ્ન પૂછે કે તમારો સંપ્રદાય કયો હવે તમે શું ઉત્તર આપશો તો એનો ઉત્તર જાણી હવે આપણે પાઠમાં બાળ મિત્રો હિન્દુ ધર્મમાં બહુ બધા સંપ્રદાય છે પરંતુ એમાં આપણો સ્વામિનારાયણ સંપ્રદાય છે એ સૌથી વિશિષ્ટ છે એનું કારણ તો વેદ અને ઉપનિષદમાં બ્રહ્મ અને પરબ્રહ્મ એટલે કે અક્ષર અને પુરુષોત્તમનો સિદ્ધાંત પડ્યો છે અને શ્રીજી મહારાજે પોતે પ્રગટ થઈ આ જ્ઞાનનો પ્રસાર કર્યો હવે આમાંથી એક પ્રશ્ન બની શકે કે આપણો સંપ્રદાય કયો તેનો જવાબ આવશે સ્વામિનારાયણ સંપ્રદાય બીજો પ્રશ્ન પણ બની શકે કે આપણા સંપ્રદાયમાં કયો સિદ્ધાંત છે તો એનો જવાબ છે અક્ષર અને પુરુષોત્તમનો સિદ્ધાંત તો જેમ આપણે જાણીએ છીએ કે શ્રીજી મહારાજે પોતે પ્રગટ થઈને આ જ્ઞાનનો પ્રસાર કર્યો અને ઈસવીસન 1907માં શાસ્ત્રીજી મહારાજે બીએપીએસ સંસ્થાની સ્થાપના કરીને આ જ્ઞાનને મૂર્તિમાન કર્યું હવે આમાં પ્રશ્ન બની શકે છે કે બીએપીએસ સંસ્થાની સ્થાપના કોણે અને ક્યારે કરી તો જવાબ આવશે બીએપીએસ સંસ્થાની સ્થાપના ઈસવીસન 1907માં શાસ્ત્રીજી મહારાજે કરી હવે આપણે બીએપીએસ સંસ્થાના દ્રઢ સત્સંગી ક્યારે કહેવાઈએ તેનો જવાબ છે આજ્ઞા અને ઉપાસના દ્રઢ હોય ત્યારે હવે તમને બાળ મિત્રો પ્રશ્ન થશે કે આજ્ઞા શું છે અને ઉપાસના શું છે તો આજ્ઞા અને ઉપાસના એ અક્ષરધામમાં જવાની બે પાંખો છે હવે આમાંથી પ્રશ્ન બને કે આજ્ઞા અને ઉપાસના શું છે તો જવાબ આવશે અક્ષરધામમાં જવાની બે પાંખો અને એના સિવાય આ પ્રશ્ન બીજી રીતે પૂછી શકે કે અક્ષરધામમાં જવાની બે પાંખો કઈ છે તેનો જવાબ આવશે નંબર 1 આજ્ઞા અને નંબર 2 ઉપાસના ઉપાસનામાં આપણે ચાર વસ્તુ માનવાની છે આમ તો વૈદિક સત્શાસ્ત્રોના સાર એવા વચનામૃત અને સ્વામીની વાતોમાં ઘણી બાબતો છે પરંતુ આપણે મુખ્યત્વે ચાર બાબતો માનવાની છે પહેલી સહજાનંદે પરમેશ્વર એટલે કે શ્રીજી મહારાજ સર્વ કરતા હર્તા પ્રગટ સાકાર અને સર્વોપરી છે બીજું કે ગુણાતીતાનંદ મૂળ અક્ષર ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષર બ્રહ્મ છે હવે આમાંથી બે રીતે સવાલ પૂછાઈ શકે છે પ્રથમ કે મૂળ અક્ષર બ્રહ્મ કોણ છે તો ઉત્તર આવશે ગુણાતીતાનંદ સ્વામી અને બીજું ગુણાતીતાનંદ સ્વામી કોણ છે તો જવાબ આવશે મૂળ અક્ષર બ્રહ્મ ત્રીજું પ્રગટ સત્પુરુષ મોક્ષનું દ્વાર એટલે કે મહંત સ્વામી મહારાજ એ મોક્ષનું દ્વાર છે તે આપણને અક્ષરધામ સુધી લઈ જશે ચોથું બીએપીએસ અસ્મિતા એટલે કે બીએપીએસ સંસ્થાના ગ્રંથો વગેરે પરમ સત્ય છે બાળ મિત્રો આજ્ઞામાં આપણે શું કરવાનું છે તો શ્રીજી મહારાજે આમ તો આપણને ઘણી બધી આજ્ઞા કરી છે પરંતુ મુખ્યત્વે આપણે 8 આજ્ઞા માનવાની છે એમાં પહેલી છે કંઠી તો કંઠી એ ભગવાનના આશ્રાનું પ્રતીક છે કંઠી પહેરી એટલે કે ભગવાનનો આશરો કર્યો હોય તેમ કહેવાય આમાંથી પ્રશ્ન પૂછાઈ શકે કે કંઠી એટલે શું અથવા કંઠી શેનું પ્રતીક છે તો જવાબ આવશે કંઠી પહેરી એટલે કે શ્રીજી મહારાજનો આશરો કર્યો એમ કહેવાય અથવા કંઠી એ ભગવાનના આશરાનું પ્રતીક કહેવાય બીજું પૂજા પંચાંગ તો તિલક ચાંદલા સહિત પૂજા કરવી અને દરરોજ માતા પિતાને પંચાંગ પ્રણામ કરવા ત્રીજું બાળ સભા ઘર સભા તો નિયમિત રીતે બાળ સભામાં જવું અને ઘર સભામાં બેસવું ચોથું આરતી અષ્ટક ઘર મંદિરમાં કે વ્યક્તિગત રીતે બે ટાઈમ આરતી અષ્ટકમાં જોડાવું પાંચમું છે આહાર શુદ્ધિ ડુંગળી લસણનો ત્યાગ કરવો મદિરાપાન ન કરવું વ્યસનનો ત્યાગ કરવો અને એકાદશી નિયમ પ્રમાણે કે જે પાંચ નિર્જળા ઉપવાસ કીધા છે તે અને બાકીની એકાદશી સર્જળા ફરાળ કે નિર્જળા કરવી નંબર 6 વાંચન પરીક્ષા તો સત્સંગ વિહાર પુસ્તિકાનું દરરોજ નિયમિત વાંચન કરવું અને તેની પરીક્ષા સારા ગુણે પાસ કરવી નંબર 7 કુસમ ત્યાગ તો ખરાબ મિત્રો સિનેમા સિરિયલનો ત્યાગ કરો અને નંબર 8 સારો અભ્યાસ રોજ 2 કલાક અભ્યાસ કરો બાળ મિત્રો આપણું તત્વજ્ઞાન હવે આપણું તત્વજ્ઞાન બહુ સરળ છે હવે આપણે એને ગીત દ્વારા જોઈએ
જીવ ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મ આપ્યું શ્રીજી મહારાજે પંચતત્વ જ્ઞાનમ જીવ ઈશ્વર માયામાં અનાદિથી અટવાય અક્ષર બ્રહ્મનો સંગ થાતા પર બ્રહ્મ પમાય જીવ ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મ આપ્યું શ્રીજી મહારાજે પંચતત્વ જ્ઞાનમ હવે આ ગીતમાંથી સવાલ પૂછાઈ શકે કે પંચ તત્વો કયા તો જીવ ઈશ્વર માયા બ્રહ્મ અને પરબ્રહ્મ હવે આપણે ઉપાસના ગીતમાં જોડાઈશું સ્વામી અને નારાયણ અક્ષર અને પુરુષોત્તમ આત્મા અને પરમાત્મા બ્રહ્મ અને પરબ્રહ્મ સ્વામી તે ગુણાતીત સ્વામી નારાયણ સહજાનંદ સ્વામી અક્ષર તે ગુણાતીત સ્વામી પુરુષોત્તમ સહજાનંદ સ્વામી અક્ષર પુરુષોત્તમ ઉપાસના અક્ષર પુરુષોત્તમ ઉપાસના અક્ષર રૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવાની આ સાધના અક્ષર રૂપ થવું એટલે અક્ષર જેવા થાવું પ્રગટ અક્ષર મહંત સ્વામી મહારાજ જેવા થાવું પુરુષોત્તમ ની ભક્તિ એટલે પ્રેમ શ્રીજી માં કરવો સર્વોપરિ સાકાર પ્રગટ કરતા નો નિશ્ચય કરવો આદર્શ બાળક થઈને એકમ ના રહી અક્ષરધામે જવાની આરાધના અક્ષર પુરુષોત્તમ ઉપાસના અક્ષર પુરુષોત્તમ ઉપાસના તો બાળકો અંતે આપણે હવે એટલું યાદ રાખશું કે હું ધર્મદી હિન્દુ છું શ્રીજી મહારાજ નો આશ્રિત છું બીએપીએ સ્વામિનારાયણ સંસ્થાનો અનુયાયી છું અને મહંત સ્વામી મહારાજનો શિષ્ય છું